तो नमस्कार दोस्तों, स्वागत है आपનું ટેકનિકલ ઠાકોર યુટ્યુબ ચેનલની અંદર। તો દોસ્તો આપણી યુટ્યુબ ચેનલની અંદર 10,000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે। તો તેના કારણેથી આપણે તમારા માટે એક ગિફ્ટ લઈને આવ્યા છીએ। જે ગિફ્ટની અંદર 5 લકી વિનર બનશે, એટલે કે 5 લકી વિનર બને એમને 2 GB ઇન્ટરનેટ ફ્રી મળશે। તો એના કંઈક અમુક નિયમો છે, તો ચાલો આપણે નિયમો વિશે વાત કરી લઈએ। તો એના નિયમો છે કે સૌથી પહેલાં તો જુઓ, આ વિડીયો તમે જોઈ રહ્યા છો એની ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે, એટલે કે એક નવી આપણે યુટ્યુબ ચેનલ બનાવીએ છીએ એની તમને લિંક મળી જશે। એ લિંક ઉપર જવાનું છે, તમારે એનો સ્ક્રીનશોટ પાડવાનો છે સબસ્ક્રાઈબ કરીને, અને તમારે મને વોટ્સએપની અંદર મોકલી દેવાનો છે। નીચે તમને વોટ્સએપ નંબર પણ મળી જશે। અને હા, તમે આ જે વિડીયો જોઈ રહ્યા છો તે વિડીયો તમારે પૂરેપૂરો જોવાનો છે। આની અંદર તમને ટેકનિકલ ઠાકોરનો લોગો અમુક જગ્યાએ તમને બતાવવામાં આવશે, તો તમારે જોવાનો છે આખો વિડીયો, કે એક વખત બતાવે છે, 5 વખત બતાવે છે, 10 કે 15 વખત, ગમે એટલી વખત લોગો બતાવે એ ગણવાના છે કે કેટલી વખત આ વિડીયોની અંદર લોગો બતાવે છે। એ ગણી અને તમારે કોમેન્ટ કરી દેવાની છે કે આટલી વખત લોગો બતાવ્યો, અને એ સ્ક્રીનશોટ પાડી અને તમારે વોટ્સએપની અંદર મને મોકલી દેવાનો છે। એટલે તમારે 2 સ્ક્રીનશોટ મને વોટ્સએપની અંદર મોકલવાના છે, તમે 2 GB ઇન્ટરનેટ ફ્રી જીતી શકો છો। અને જે લકી વિનર બનશે એને 2 GB હું ઇન્ટરનેટ ફ્રી કરાવી આપીશ। કોઈ પણ લકી વિનર બની શકે છે, એટલા માટે તમે આ જે મેં તમને કીધું એ તમે સબસ્ક્રાઈબ કરી સ્ક્રીનશોટ મોકલી અને કોમેન્ટ કરવાનું છે, અને સ્ક્રીનશોટ મોકલવાનું ભૂલતા નહીં। તો ચાલો આપણે વિડીયો શરૂ કરીએ। તો દોસ્તો આજના વિડીયોમાં આપણે વાત કરીએ કે કાઇનમાસ્ટર એપ્લિકેશન તો તમે યુઝ કરતા જ હશો, કારણ કે મારા વિડીયો જુઓ છો એટલે તમે કાઇનમાસ્ટર એપ્લિકેશન યુઝ કરો જ છો। તો આની અંદર અમુક જે પ્રોબ્લેમો આવે છે એ પ્રોબ્લેમોને આપણે કઈ રીતે સોલ્વ કરવાના, જેમ કે અમુક પ્રોબ્લેમ આવે છે, હું તમને જો સ્ક્રીનશોટ બતાવી દઉં છું। અમુક ડબલ લેયરો નથી સપોર્ટ થતી, 4K ની અંદર વિડીયો એક્સપર્ટ નથી થતો, એવા આપણે અમુક જે તમને આવે છે પ્રોબ્લેમ કઈ રીતે સોલ્વ કરવી। તો ચાલો આપણે જઈએ મોબાઈલની હોમ સ્ક્રીન ઉપર। તો દોસ્તો આપણે આવી ગયા છીએ આપણા કાઇનમાસ્ટર એપ્લિકેશનની અંદર। એપ્લિકેશનમાં આવ્યા પછી જો તમે માની લો કે વિડીયો એડિટિંગ કરો તો ત્યારે ગોળ રાઉન્ડ ઉપર ક્લિક કરીને તમે 16.9ની રેશિયો લો કે પછી કોઈ પણ રેશિયો લો। જ્યારે તમે વિડીયો એડિટિંગ કરવા જાઓ પછી તમે અહીંયાથી મીડિયામાં જાઓ છો, મીડિયામાં ગયા પછી તમે જે આ પ્રમાણે કંઈક વિડીયો લઈ લો છો। વિડીયો લીધા પછી જ્યારે તમારે આને એડિટિંગ કરવું હોય તો આની અંદર તમારે જ્યારે ઉપર લેયર નાખવાની થાય, જો તમને બતાવી દઉં છું, જો અહીંયા લેયર ઉપર ટચ કરો, તમે મીડિયા ઉપર જાઓ અને પછી અહીંયાથી તમે કંઈક વિડીયો લઈ લો। જો આ પ્રમાણે તમે કોઈ પણ વિડીયો લઈ લો તો તમારી સામે આવું કંઈક લખીને આવી જશે, અને આવું જો આ રીતે ઝાંખું થઈ જશે, એટલે કે તમારો વિડીયો ઉપડતો નથી। જે લેયર તમે નાખો એ લેયર નથી ઉપડતી અને ફક્ત અવાજ આવે છે। તો તમે આ પ્રોબ્લેમ તમારો કઈ રીતે સોલ્વ કરી શકો છો? તો તેના માટે તમારે જો અહીંયાથી એક સ્ટેપ પાછું પડી જવાનું છે। જો અહીંયાથી તમને બતાવી દઉં છું, જો આ પ્રમાણે આવી જાય પછી જુઓ તમારે તીર બતાવી દઉં છું, અહીંયા જો આ પ્રમાણે સેટિંગમાં આવી જવાનું છે, અને અહીંયા જો નીચે આવી જવાનું છે, તમારે જો અહીંયા નીચે આવી જવાનું છે એડવાન્ટેજ એક્સપોર્ટિંગ, એટલે કે સેટિંગ્સ, જો હવે છેલ્લે આવી જવાનું છે, એની ઉપર ટચ કરવાનું છે। પછી જો કન્ટિન્યુ ઉપર ક્લિક કરવાનું છે। જો આવા કંઈક તમારી સામે ઓપ્શનો આવી જશે આટલા બધા, એની અંદર તમારે જો બધા બંધ હોય તો મારા ખ્યાલથી તમારે બધા બંધ જ રાખવાના છે। જો હવે છેલ્લે એક ઓપ્શન હશે અનલિમિટેડ વિડીયો લેયર મોડ, તો એને તમારે જો બંધ છે તો એને તમારે આ રીતે ચાલુ કરી દેવાનું છે। જો આ પ્રમાણે ચાલુ થઈ ગયું પછી તમારે અહીંથી એક સ્ટેપ આ રીતે પાછું પડી જવાનું છે, 1-2 સ્ટેપ, અને પછી તમારે જો એ વિડીયો પર ટચ કરવાનું છે। આ પ્રમાણે જો તમારી એ લેયર આવી ગઈ હશે। જો અહીંયાથી તમારે લેયર લેવું હોય તો જો ફરીથી લેયર આ રીતે લઈ લેવાની છે, મીડિયાની અંદર જઈ લેયરની અંદર આ લેયર તમારે આ રીતે લઈ લેવાની છે। જો આપણી લેયર આ પ્રમાણે આવી ગઈ છે। તમે એકની આ પ્રમાણે તમે અનલિમિટેડ લેયરો અહીંયાથી લઈ શકો છો। જો હું તમને અહીંયાથી બતાવી દઉં છું, જુઓ આ પ્રમાણે તમે અનલિમિટેડ લેયર અહીંયાથી લઈ શકો છો। જો તમને બતાવી દઉં છું, જો તમે બહુ બધી લેયરો અહીંયાથી આ રીતે, આ તો હું તમને ખાલી સેમ્પલ માટે આટલી લેયરો બતાવું છું, તમે જેટલી લેયરો સેટ કરી હોય એટલી લેયરો તમે અહીંયાથી સેટ કરી શકો છો। હવે આપણે બીજી વાત કરીએ કે તમે જો આ પ્રમાણે વિડીયો એક્સપોર્ટ કરવા જાઓ અહીંયાથી, અને વિડીયો એક્સપોર્ટ કરવા જાઓ તો તમારે અહીંયા આટલા બધા ઓપ્શન નહીં આવતા હોય, તમારે અહીંયા આવતું હશે 700 સુધી કે 500 સુધી, એ પ્રમાણે આવતું હશે। જો અહીંયા 4K સુધી આપણે વિડીયો એક્સપોર્ટ કરી શકીએ છીએ। તો તમારે આને કઈ રીતે એનેબલ કરવાનું છે એ પણ આપણે ચાલો બતાવી દઈએ તમને। તો તેના માટે તમારે એક બે સ્ટેપ પાછું આવી જવાનું છે, આ પ્રમાણે અહીંયાથી ફરીથી આવી જવાનું છે સેટિંગની અંદર, અને અહીંયા જો આપણે બતાવીએ ડિવાઇસ કમ્પેટેબિલિટી, એની ઉપર કંઈક આવે, આની પર ક્લિક કરવાનું છે, અને જો આ પ્રમાણે તમારી સામે આવી જશે, તમારે અહીંયા લખેલું હશે 700નું હોય તો તમારે 700 લખેલું હશે। ત્યાર પછી જો અહીંયા ઉપર એક ઓપ્શન આપેલો છે 3 ડોટ, એટલે કે 3 ટપકા,
એની ઉપર તમારે જો રન એનએલએ ટેસ્ટ એવું કંઈક લખેલું છે, કંઈ ખબર નથી શું છે, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે અને જો અહીંયાથી આ પ્રમાણે જો આવે પછી તમારે આ રીતે ક્લિક કરી દેવાનું છે જો આમ, અને તમારે આ રીતે કંઈક લીટી ભરાવા લાગશે, એટલે કે જો આ રીતે તમારું બોક્સ આવી જશે ઓપ્શન ને અહીંયાથી જો લીટી નીકળશે, જો ચાલુ થઈ ગઈ. આ રીતે પ્રોસેસિંગ તમારે 100% એટલે કે આ પૂરેપૂરી લીટી ભરી જાય પછી તમારે 4K નો ઓપ્શન આવી જશે. તો દોસ્તો તમારા પ્રોબ્લેમ તો સોલ્વ થઈ ગયા. હવે આપણે વાત કરીએ કે તમે જે ઉપર કાઇનમાસ્ટર લખેલું આવે છે એ કાઇનમાસ્ટર લખેલું ન આવે એવું એપ્લિકેશન તમારે ક્યાંથી લેવાનું. તો તમને ડિસ્ક્રિપ્શનમાં એ પણ લિંક મળી જશે, કાઇનમાસ્ટર એપ્લિકેશન, એની લિંક તમને મળી જશે. તે એપ્લિકેશનને તમારે ડાઉનલોડ કરી લેવાનું છે અને જે અત્યારે તમારા મોબાઈલમાં કાઇનમાસ્ટર છે એને અનઇન્સ્ટોલ કરી દેવાનું છે અને જે ડિસ્ક્રિપ્શનમાં હોય એને તમારે ઇન્સ્ટોલ કરી લેવાનું છે. તો તમારે જે ઉપર લખેલું આવે કાઇનમાસ્ટર એ લખેલું નહીં આવે અને જે મેં સેટિંગ કીધા એ તમારે સેટિંગ કરી લેવાના છે. તો દોસ્તો સ્ક્રીનશોટ મોકલવાના ભૂલતા નહીં, તમે પણ બની શકો છો લકી વિનર. અને હા, આપણે આ ક્યારે એનાઉન્સ કરીશું? જ્યારે આપણે વિડીયોની અંદર 5000 વ્યૂઝ એટલે કે 5000 વ્યૂઝ થશે એટલે આપણે આ વિડીયોનું એનાઉન્સ કરી દઈશું કે કોણ લકી વિનર બન્યું છે. અને હા, આપણે વિડીયોની અંદર બતાવીશું, ટોટલ એના સ્ક્રીનશોટ પણ આપીશું કે આ દોસ્ત લકી વિનર બન્યો છે અને એમના ફોટા પણ આપણે આપીશું જે લકી વિનર બને એમના. તો દોસ્તો બસ આજના વિડીયોમાં આટલું જ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, વિડીયોને શેર કરી દેજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.